હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું ગુજ્જુ ગેમર્સ યુટ્યુબ ચેનલના નવા વિડીયોની અંદર। તો આજનો વિડીયો એકદમ સ્પેશિયલ થશે, કારણ કે આજે આપણે વાત કરવાના છીએ ફ્રી ફાયરમાં આવેલા એક જબરદસ્ત ઇવેન્ટ વિશે। તો તમે થંબનેલમાં જોયું તે રીતે આપણને એક 3 કપડાં મળવાના છે, એક કેરેક્ટર ને એક બેકપેકની સ્કિન। તો આ કપડાં આપણને રિડીમ કરવાથી મળશે। તો એ રિડીમ ટોકન ક્યાંથી મળશે એ પણ તમને કહી દઉં। આપણે ક્લાસિક રમીમાં ડાઇસ મળશે અને ડાઇસને રોલ કરીને તમારી ટોકન લઈ શકો છો। તો આજે તમે 5 વસ્તુ જોઈ એ 5 વસ્તુ તમને ફ્રી મળી શકે છે। તો આપણે ડાઇસને સ્પિન ક્યાંથી કરવાનું એ પણ તમને કહી દઉં। તો કોબ્રા ગો લખેલું છે, ત્યાં ક્લિક કરવાથી તમે આવી જશો એને કહી દઉં। તો એની પહેલાં તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને નીચે સબસ્ક્રાઇબ વાળા બટનને દબાવી અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ રાખી દેજો મારા ભાઈઓ। તો આપણે જોઈ લઈએ ડાઇસને રોલ કઈ રીતે કરવાનો છે। તો તમે કોબ્રા ગો લખેલા ઉપર ક્લિક કરશો તો આવી જશો અહીંયા। તો અહીંયા નીચે લખેલું છે રોલ। અત્યારે મારી પાસે ડાઇસ નથી તો હું સ્પિન નહીં કરી શકું। તો રોલ ઉપર દબાવશો તો તમારો પાછો રોલ થશે અને તમને એ ટોકન ને એ રીતનું મળી જશે। આમાં તમે જોઈ શકો છો આટલી વસ્તુ મળશે। તો તમને શું મળ્યું એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો મને। મારા ગુજરાતી ભાઈઓ બહેનોને સપોર્ટ કરો મારી ચેનલ ગુજ્જુ ગેમર્સ યુટ્યુબ ચેનલને, જેથી કરીને આવા વિડીયો હું લાવી શકું તમારી માટે ઇવેન્ટના વિડીયો। તો આ રીતે તમે જોઈ લીધું બધું કે શું શું મળશે। તો આપણે ફરી વખત બતાવી દઈએ છીએ। તો તમે જોઈ લો તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો મારા ભાઈઓ। તો અહીંયા આપણને લેજેન્ડરી ગનનું ખોખું મળશે, પછી ફ્રેગમેન્ટ મળશે અને નાના લેજેન્ડરી કોબ્રા પિન મળશે। એટલે એક એવી પિન મળશે જે તમને જોઈ શકો છો। અને હવે આપણે જઈએ મેઇન લોબીમાં તો શું મળશે એ કહી દઉં। આ કોબ્રાનો જે કેરેક્ટર છે એ પણ તમને ફ્રી મળી શકે છે। તો 27 તારીખે બીજા મહિનામાં અને 28 તારીખે બીજા મહિનામાં તમે લોગિન કરશો તો તમને રિવાર્ડ મળી જશે અને આ કપડાં મળશે ફ્રી તમને। એ તો મેં તમને પહેલાં પણ વાત કરી દીધી। અને ડેલીમાં આપણે જોઈ લે તો શું થાય, ડેલી ઉપર ક્લિક કરશો એટલે આવો પાસો આવશે। આ પાસાની ઉપર કોબ્રા લખેલું છે, એ સેલો ટેપ મારેલી છે જોકે, અને સેલો ટેપ ઉપર તમે સ્ક્રેચ કરશો એટલે તમને મળી જશે ડેઈલીનું જે ગિફ્ટ હોય। અને મને તો 3 સ્ટોન મળ્યા હતા। તમને શું મળે એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો મારા ગુજરાતી ભાઈઓ। તો બીજું શું મળવાનું છે એ પણ તમને હું બતાવીશ। તો વિડીયો સ્કીપ કર્યા વગર પૂરો જોવા નમ્ર વિનંતી। અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા। અને આખી ઇવેન્ટમાં શું મળવાનું છે એ પણ તમને કહી દઉં। અહીંયા આપણને 6 વસ્તુ મળશે અને આ લેજેન્ડરી તમને આ બધું મળી શકે છે। તો તમે ટોપઅપ ન કરાવી શકો એટલા માટે તમને આમાંથી કપડાં આવી શકે છે ફ્રી ફાયર વાળા। અને આ વખતે ઇવેન્ટ જબરદસ્ત છે। તો તમે જોઈ શકો છો કે આપણને ગનના ક્રિએટ્સ અને પેરાશૂટ મળી ગયું, છત્રી, અને અહીંયા તમને ડાઇસ મળશે, એ તમે ક્લાસિક રમશો એટલે મળશે। પછી આ 5 કપડાં, એક વેપન રોયલ વાઉચર ને એક સબબોર્ડ, જો કે આ વખતે માથાના વાળ કે એવું કાંઈ નથી। અને ઇવોલ્યુશન સ્ટોન મળી શકે છે, બેગ મળી શકે છે, એક્સચેન્જ કાર્ડ મળી શકે છે। પછી લોગિન કરો તો કોબ્રાનો તમને જે કેરેક્ટર મૂકેલો છે એ મળી શકે છે। પછી ઇવોલ્યુશન સ્ટોન છે, પછી બર્મુડા અવેલેબલ ટોપ 6 ક્લેશ કોડ, એ આપણે કાંઈ નકામું છે એ બધું। અને તમે જોઈ શકો છો કે આપણને એક ગનનું ક્રિએટ્સ મળવાનું છે જે લેજેન્ડરી એકની સ્કિન છે, એક લેજેન્ડરી સ્કિન છે। પછી બોનફાયર અને આ જે લૂટ બોક્સ છે એ તમને મળી શકે છે। તો આટલી વસ્તુ તમને ફ્રીમાં મળી શકે છે। તો વિડીયો પતે પહેલાં વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મારા ગુજરાતી ભાઈઓ બહેનો।